નમસ્કાર બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ખૂબ સરસ. તો ચાલો અત્યારે આપણે બધા ભણીએ ગુજરાતી. તો બધા ગુજરાતીનો લીથો ખોલો. ખોલ્યો બધા એ ગુજરાતીનો લીથો? ખૂબ સરસ. તો હવે તેમાં ખોલો પેજ નંબર 43. કેટલા પેજ નંબર? 43. ખોલ્યા બધાએ પેજ નંબર 43? ખૂબ સરસ. તો હવે આપણે પેજ નંબર 43 ઉપર લખી લઈએ આજના તારીખ અને વાર. તો આજે કેટલી તારીખ છે બાળકો? 7/10/2020. તો અહીં લખો બધા 7/10/2020. અને આજે વાર કયો છે? શુક્રવાર. તો અહીં લખો બધા શુક્રવાર. લખાઈ ગયા તારીખ, વાર. ખૂબ સરસ. તો હવે વાત કરીએ ક્લાસ એક્ટિવિટીની. તો આપણે પ્રથમ સૂચના વાંચીએ. નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. એક નારથી ડોલર્યો ત્યાં સુધી આપણે કાવ્ય પંક્તિ અહીં લખવાની છે. તો ચલો લખો. એક નાર માથે ચુંદલડી. અલ્પવિરામ. એક નાર માથે ચુંદલડી. હવે બીજી લાઈનમાં લખો. ચુંદલડીએ રાતી ભાત્ય. હવે ત્રીજી લીટી લખો. ભમર રે રંગ ડોલરિયો. પછી કરો પૂર્ણવિરામ. એક નાર માથે ચુંદલડી રાતી ભાત્ય. ભમર રે રંગ ડોલરિયો. લખાઈ ગઈ બધાને આ કડી? સરસ. તો હવે આપણે ત્યાર પછીની સૂચના વાંચીએ. લાલ રંગની કોઈ પણ 6 વસ્તુના નામ લખો. લાલ રંગની કોઈ પણ 6 વસ્તુના નામ લખો. તો આપણે અહીં કોઈ પણ 6 વસ્તુ લાલ કલરની લખવાની છે. તો ચલો આપણે પ્રથમ ક્રમ વ્યવસ્થિત લખી નાખીએ. અહીં એક જ ખાનામાં બધા ક્રમ આપેલા છે તે ચેકી નાખો. અને અહીં બીજામાં લખો બગડો, ત્રીજામાં લખો તગડો, ચોગડો અને પાછળો આપેલું જ છે. પછી અહીં છગડો આપેલો છે તે ભૂસીને અહીં લખી નાખો છગડો. લખાઈ ગયા વ્યવસ્થિત ક્રમ? તો હવે લખીએ લાલ રંગની કોઈ પણ વસ્તુ. તો કહો જી બાળકો, તમને કઈ કઈ વસ્તુ યાદ આવે છે લાલ રંગની? યાદ કરો બધા. સરસ. યાદ કરો બધા. તો ચલો, ઘણા બધાએ ઘણી બધી લાલ રંગની વસ્તુના નામ યાદ કર્યા. તો હવે આપણે લખવાનું ચાલુ કરીએ. પ્રથમ લખો ચણોઠી. અહીં પહેલામાં લખો ચણોઠી. ચણોઠી લખ્યું બધાએ? સરસ. તો હવે બીજી લાલ રંગની કઈ વસ્તુ લખીશું? લોહી. લોહી લાલ રંગનું હોય? હા. તો અહીં લખો લોહી. ત્રીજું હોય કંકુ. કંકુ હોય લાલ કલરનું? હા. તો અહીં લખો કંકુ. કંકુ. ચોથામાં લખો ગુલાબનું ફૂલ. ગુલાબનું ફૂલ લાલ રંગનું હોય? હા. તો અહીં લખો બધા ગુલાબનું ફૂલ ચોથામાં. ત્યાર પછી પાંચમું. પાંચમામાં લખો દાડમના
दाणा, दाडमना दाणा, दाडमना दाणा लाल रंगना होई बाड़को। हाँ तो अहीं पांचमा मां दाडमना दाणा। पछी आवे छठू, छठा मां लखो टमेटो, टमेटो लाल रंगनो होई। हाँ तो छठू लखो टमेटो, लखाई गयू। तो हवे त्यार पछीनी सूचना वाची, नीचेना मुजब अंते यो आवे तेवो शब्द लखो, नीचेना मुजब अंते यो आवे तेवा शब्दो लखो। उदाहरण छे डोलरियो, अंते एटले के छेले, छेलो शब्द यो होय यने कानो मातरियो, एवा कोई पण छ शब्दो आपणे अहीं लखवाना छे। तो पहेलामां लखो सेथलियो, सेथलियो आव्यु छेले यो सेथलियो मां। हा तो पहेलामां सेथलियो। बीजो लखो अहीं क्रम मारी दो अने पछी बीजामां लखो पावळियो, पावळियो एमां पण छेले यो आव्यो, चेक करो बधा आव्यो ने। हाँ पावळी, सरस। हवे ત્રીજો, ત્રીજો છે મજૂરીઓ, મજૂરીઓ તેમાં છેલ્લે યો શબ્દ આવ્યો, યો અક્ષર આવ્યો। હા વેરી ગુડ। તો હવે ચોથું, ચોથું છે ઠળિયો, ઠળિયો આવ્યું યો, ચેક કરો। હા તો ચાલશે। પાંચમું છે ગોવાળિયો, ગોવાળિયોમાં છેલ્લે યો આવે છે। હા તો ચાલશે। તો અહીં લખો ગોવાળિયો, ગોવાળિયો। હવે છઠ્ઠું, છઠ્ઠામાં આપણે લખશું જીત્યો, તો જીત્યોમાં છેલ્લે યો આવે છે, ચેક કરી લઈએ। હા આવે છે। તો અહીં છઠ્ઠામાં લખો જીત્યો, જીત્યો લખાઈ ગયા। તો હવે ત્યાર પછીની સૂચના વાંચી, અનુલેખન કરો, અનુલેખન કરો એટલે કે મેં અહીં જે ફકરો લખ્યો છે તમે મારામાંથી જોઈ જોઈને તમારી બુકમાં લખી લો। તો ચલો લખવાનું શરૂ કરો। સૌથી પહેલાં અહીં બે ઇન્વર્ટેડ કોમા એટલે કે મીંડું કરીને ઉપર લીટો, મીંડું કરીને ઉપર લીટો એવા બે ઊંધા સાતળા। હવે લખવાનું શરૂ કરીએ। તેના માર્ગની, તેના માર્ગની એક બાજુએ, એક બાજુએ ઘઉં વેરાયેલા, ઘઉં વેરાયેલા હતા, હતા અને બીજી બાજુએ, અને બીજી બાજુએ માખીઓ બણબણતી હતી, માખીઓ બણબણતી હતી। એ ઉપરથી મેં, એ ઉપરથી મેં અનુમાન કર્યું કે, અનુમાન કર્યું કે પછી અલ્પવિરામ, તે ઊંટની, તે ઊંટની એક બાજુએ, એક બાજુએ ઘઉં લાધ્યા હશે, ઘઉં લાધ્યા હશે અને બીજી બાજુએ, અને બીજી બાજુએ મધ લાધ્યું હશે, મધ લાધ્યું હશે। લખાઈ ગયું? તો ફરી એકવાર વાંચી લઈએ। તેના માર્ગની એક બાજુએ ઘઉં વેરાયેલા હતા અને બીજી બાજુએ માખીઓ બણબણતી હતી। એ ઉપરથી મેં અનુમાન કર્યું કે તે ઊંટની એક બાજુએ ઘઉં લાધ્યા હશે અને બીજી બાજુએ મધ લાધ્યું હશે। લખાઈ ગયું આખું પેજ? તો હવે વાત કરીએ હોમવર્કની। તો હોમવર્કમાં તમારે બધાએ બાજુનું પેજ, પેજ નંબર 44 હોમવર્કમાં લખવાનું
छः।